નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ThinkIT-LearnIT ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આપણા ટોપિકની અંદર આપણે બુટિંગ પ્રોસેસ વિશે માહિતી મેળવીશું. અગાઉના આપણા વિડીયોની અંદર આપણે વિવિધ ભાગની અંદર વિન્ડોઝના વિવિધ શોર્ટકટ કમાન્ડ વિશે માહિતી મેળવેલી હતી, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ ચેનલની અંદર કોપા ટ્રેડને લગતા તમામ વિડીયો રેગ્યુલરલી અપડેટ થતા હોવાથી તમામ તાલીમાર્થી મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને તેઓ સરળતાથી ઘરે બેઠા તમામ ટોપિક શીખી શકે. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો ટોપિક બુટિંગ પ્રોસેસ. આજના વિડીયોની અંદર આપણે વિવિધ ટોપિક જોઈશું, જેમ કે બુટિંગ પ્રોસેસ એટલે શું, કોલ્ડ બુટિંગ એટલે શું, વાર્મ બુટિંગ એટલે શું, બુટિંગ પ્રોસિજર અને વિવિધ પ્રકારના બુટિંગ ડિવાઇસ તેમજ તેને લગતા MCQ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે જોઈશું બુટિંગ ઓફ કોમ્પ્યુટર, એટલે કે કોમ્પ્યુટરની બૂટ થવાની પ્રોસેસ એટલે શું. કોમ્પ્યુટર અથવા તો કોમ્પ્યુટર બેઝ કોઈ પણ સાધન જેવો કે મોબાઈલ, તેને ચાલુ થવા માટેની પદ્ધતિસરની પ્રક્રિયાને બુટિંગ કહે છે. સૌપ્રથમ તમે કોમ્પ્યુટર અથવા તો કોમ્પ્યુટર બેઝ કોઈ પણ ડિવાઇસને ચાલુ કરો છો, એટલે કે પાવર સપ્લાય ઓન કરો છો. જ્યારે તમે પાવર સપ્લાય ઓન કરો ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરની મેઇન મેમરીમાં લોડ થાય છે અને યુઝરને ઉપયોગી તમામ એપ્લિકેશન તૈયાર થાય છે. ટૂંકમાં કોમ્પ્યુટરની સ્વિચ ઓન કર્યાના સમયથી લઈને વિન્ડોઝના સૌપ્રથમ તૈયાર થયેલા જોવા મળતા સ્ક્રીન એટલે કે ડેસ્કટોપ સુધીના સમયગાળામાં થતી પ્રક્રિયા એ બુટિંગ પ્રક્રિયા છે. એટલે કે તમે કોમ્પ્યુટર અથવા તો મોબાઈલ જ્યારે ચાલુ કરો છો ત્યારે તમને સૌપ્રથમ સ્ક્રીન જેની ઉપર નાના નાના આઇકોન અથવા તો એપ દેખાય છે તે તમને દેખાઈ જતી નથી, પરંતુ પહેલાં થોડી પ્રક્રિયા થાય છે અને ત્યારબાદ તમને ડેસ્કટોપ જોવા મળે છે. તો આ જે પ્રક્રિયા થાય છે તેને બુટિંગ કહેવામાં આવે છે. બુટિંગના બે પ્રકાર છે, કોલ્ડ બુટિંગ અને વાર્મ બુટિંગ. કોલ્ડ બુટિંગ એટલે કે કોમ્પ્યુટરને શટડાઉન કરી અને ફરી પાછું ચાલુ કરો તો તેને કોલ્ડ બુટિંગ કહે છે. વાર્મ બુટિંગ એટલે કે કોમ્પ્યુટરને શટડાઉન નથી કરતા પરંતુ રિસ્ટાર્ટ કરો છો તો તેને વાર્મ બુટિંગ કહે છે. હવે આપણે આને વિશે ડિટેલમાં જોઈએ. બુટિંગ એ એક સ્ટાર્ટઅપ સિક્વન્સ છે, જેની મદદથી કોમ્પ્યુટરમાં OSને સ્ટાર્ટ કરી શકાય છે. જેવું આપણે કોમ્પ્યુટર સ્ટાર્ટ કરીએ કે આ પ્રક્રિયા દ્વારા ઓપરેટિંગ સિસ્ટમને હાર્ડ ડિસ્ક અથવા તો CDમાંથી મેઇન મેમરીમાં લોડ કરી શકાય છે. આપણે જોઈએ કોલ્ડ બુટિંગ અને વાર્મ બુટિંગ એટલે શું. કોલ્ડ બુટિંગ એટલે કે કોમ્પ્યુટરને શટડાઉન કરીને ફરી ચાલુ કરવાની પ્રક્રિયા. તમને સ્ક્રીન ઉપર પિક્ચરમાં દેખાય છે કે સ્ટાર્ટ મેનુ ઉપર ક્લિક કરતાં આપણને શટડાઉનનો ઓપ્શન દેખાય છે, જેના દ્વારા આપણે કોમ્પ્યુટરને શટડાઉન કરી શકીએ છીએ. કોલ્ડ બુટિંગને સોફ્ટ બુટિંગ પણ કહેવાય છે. વાર્મ બુટિંગ જ્યારે કોમ્પ્યુટર શટડાઉન કર્યા વગર બંધ થઈ જાય અને ફરી પાછું કોમ્પ્યુટરને ચાલુ કરો અથવા તો રિસ્ટાર્ટ કરો ત્યારે જે બુટિંગ પ્રોસેસ થાય તેને વાર્મ બુટિંગ કહે છે. ઘણીવાર કોમ્પ્યુટર ચાલુ હોય છે પણ તેને રિસ્ટાર્ટ કરવાની જરૂર પડે છે, તેને રીબુટિંગ પણ કહે છે. જ્યારે કોઈ સોફ્ટવેર અથવા તો હાર્ડવેર ઇન્સ્ટોલ કરવામાં આવે ત્યારે પણ કોમ્પ્યુટરને રીબુટિંગની જરૂર પડે છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે પિક્ચરની અંદર સ્ટાર્ટ મેનુની અંદર રિસ્ટાર્ટનો ઓપ્શન જોવા મળે છે. વાર્મ બુટિંગને હાર્ડ બુટિંગ પણ કહેવામાં આવે છે. બૂટ સિક્વન્સનું સૌપ્રથમ કાર્ય છે બાયોસના સ્ટાર્ટઅપ પ્રોગ્રામને રન કરવો. આ પ્રોગ્રામ પાવર ઓન સેલ્ફ ટેસ્ટને રન કરે છે. આ પ્રોગ્રામને પોસ્ટ પણ કહેવામાં આવે છે. આ પ્રોગ્રામ તમામ હાર્ડવેર અને સોફ્ટવેરને ચેક કરે છે કે તે પ્રોપર કામ કરે છે કે નહીં. ત્યારબાદ બાયોસ બુટેબલ ડિવાઇસ સર્ચ કરે છે. જેવું બુટેબલ ડિવાઇસ સર્ચ થાય કે બાયોસ બૂટ સેક્ટરને મેઇન મેમરીમાં લોડ કરે છે અને તેને એક્ઝિક્યુટ કરે છે. જો બુટેબલ ડિવાઇસ હાર્ડ ડિસ્ક હોય તો તે MBR એટલે કે માસ્ટર બૂટ રેકોર્ડને લોડ કરે છે.
ત્યારબાદ પાર્ટીશન ટેબલ ચેક કરે છે અને એક્ટિવ પાર્ટીશનમાંથી બૂટ સેક્ટરને લોડ કરે છે. બૂટ સેક્ટરનું કામ ઓએસને મેઇન મેમરીમાં લોડ કરવાનું અને તેને ચાલુ કરવાનું છે. અહીં ઓએસને હાર્ડ ડિસ્કમાંથી મેઇન મેમરીમાં લોડ કરવાની પ્રક્રિયા બૂટ લોડર દ્વારા કરવામાં આવે છે. જ્યારે આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ ત્યારે કોમ્પ્યુટર ફક્ત તે જ પ્રોગ્રામ રન કરે છે જે તેની મેઇન મેમરીમાં હોય. વર્તમાન સમયમાં ઓએસની સાઇઝ ખૂબ જ મોટી હોવાના કારણે તેને હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી વગેરેમાં સ્ટોર કરવામાં આવે છે. જેવું આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ કે તે ધીરે ધીરે એક એક ફંક્શન લોડ કરે છે. જરૂરી તમામ ફંક્શન લોડ કરવામાં આવે છે જેનાથી સિસ્ટમમાં હાર્ડવેર કાર્યરત થઈ શકે. ત્યારબાદ તે અન્ય ફંક્શનને લોડ કરે છે. આ રીતે તે કમ્પ્લીટ ઓએસને મેઇન મેમરીમાં લોડ કરે છે. બૂટિંગ ડિવાઇસ એવા ડિવાઇસ છે કે જેમાંથી ઓએસને મેઇન મેમરીમાં લોડ કરી શકાય. સીડી, હાર્ડ ડિસ્ક વગેરેમાંથી ઓપરેટિંગ સિસ્ટમને લોડ કરી શકાય છે તેને બૂટિંગ ડિવાઇસ કહેવામાં આવે છે. બૂટ ઓર્ડર. બૂટ ઓર્ડર એ ડિવાઇસીસનો ક્રમ છે જે ક્રમમાં બૂટિંગ ડિવાઇસમાંથી ઓપરેટિંગ સિસ્ટમને મેઇન મેમરીમાં લોડ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે પ્રથમ ઓર્ડર તરીકે સીડી, સેકન્ડ તરીકે હાર્ડ ડિસ્ક અને થર્ડ તરીકે પેન ડ્રાઈવ રાખી છે. આથી જો સીડીમાં ઓપરેટિંગ સિસ્ટમ હોય તો કોમ્પ્યુટરમાં સૌ પ્રથમ સીડીમાંથી તેને બૂટ કરવામાં આવશે. જો સીડીમાં કોઈ ઓપરેટિંગ સિસ્ટમ નહીં મળે તો સેકન્ડ હાર્ડ ડિસ્ક ચેક કરશે અને જો હાર્ડ ડિસ્કમાંથી ઓએસ મળશે તો તેને બૂટ કરશે. થર્ડ પ્રાયોરિટી છે પેન ડ્રાઈવ. જો ઉપરના બંને ડિવાઇસમાંથી ઓપરેટિંગ સિસ્ટમ નહીં મળે તો પેન ડ્રાઈવમાંથી ઓએસ બૂટ કરશે. આ બૂટિંગ ક્રમને બૂટ ઓર્ડર કહેવામાં આવે છે. આજનો આપણો ટોપિક અહીં પૂરો થાય છે. હવે આજના આપણા ટોપિકને લગતા થોડા MCQ આપણે જોઈએ. સૌપ્રથમ ક્વેશ્ચન છે, કોમ્પ્યુટર ચાલુ કરવા માટેની પદ્ધતિસરની પ્રક્રિયાને શું કહે છે? તો આન્સર આવશે બૂટિંગ પ્રોસેસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કમ્પ્યુટરને શટડાઉન કરીને ફરી પાછું ચાલુ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો તેને કહેશે કોલ્ડ બૂટિંગ અથવા તો સોફ્ટ બૂટિંગ. કોલ્ડ અથવા સોફ્ટ બૂટિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પોસ્ટનું પૂરું નામ જણાવો. પોસ્ટનું પૂરું નામ છે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. પછીનો પ્રશ્ન છે, બાયોસનું પૂરું નામ જણાવો. બાયોસનું પૂરું નામ છે બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ, જે તમારે યાદ રાખવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બૂટિંગ પ્રોસેસના કેટલા પ્રકાર છે? તો બૂટિંગ પ્રોસેસના 2 પ્રકાર છે, કોલ્ડ બૂટિંગ અને વાર્મ બૂટિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બૂટિંગ ડિવાઇસમાંથી ક્રમ મુજબ ઓપરેટિંગ સિસ્ટમને લોડ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો આન્સર આવશે બૂટ લોડર. ક્વેશ્ચન છે, જે ડિવાઇસમાંથી ઓપરેટિંગ સિસ્ટમ લોડ કરી શકાય તેને શું કહેવાય? જે ડિવાઇસમાંથી આપણે ઓપરેટિંગ સિસ્ટમ લોડ કરી શકીએ તેને કહેવાય બૂટિંગ ડિવાઇસ, જે સીડી, પેન ડ્રાઈવ, હાર્ડ ડિસ્ક, ડીવીડી ગમે તે હોઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, MBRનું પૂરું નામ જણાવો. MBRનું ફૂલ ફોર્મ થશે માસ્ટર બૂટ રેકોર્ડ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જેવું આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ અને જે પ્રક્રિયા થાય તેને શું કહેવાય? તેને કહેવાશે બૂટિંગ પ્રોસેસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વાર્મ બૂટિંગ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. એનો આન્સર આવશે હાર્ડ બૂટિંગ. તો મિત્રો, આજનો આપણો ટોપિક અહીં પૂરો થાય છે. આશા રાખું છું કે આ MCQ તમને પરીક્ષામાં મદદરૂપ થશે.